શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર પ્રસ્તુત કરે છે. શ્રીમદ રાજચંદ્રજીના જીવન અને કવનની એક ઝાંખી. વિક્રમ સંવત 1924ની કાર્તિક પૂર્ણિમાએ ગુજરાતમાં આવેલા સૌરાષ્ટ્રના વવાણિયા ગામને આંગણે ભગવાન મહાવીરે પ્રબોધેલ વિતરાગ માર્ગના પ્રરૂપક અને પ્રકાશક જિન શાસનના શણગાર એવા નરપ્રત્નનું આગમન થયું. યુગ પુરુષ શ્રીમદ રાજચંદ્રજી, યુગ પુરુષનો જન્મ થયો. માતુશ્રી દેવબા અને પિતાશ્રી રવજીભાઈ મહેતાના રાયચંદ નામના પુત્ર તરીકે પધાર્યા. પરમ શાંતિદાતા કલ્યાણ મૂર્તિ એવા આ જળહર્તા જ્યોતિર્ધર જ્ઞાનાવતાર શ્રીમદજીના અદ્ભુત જ્ઞાન સંસ્કાર એ પૂર્વજન્મોમાં સાધેલી અપૂર્વ યોગ સાધનાની ફળશ્રુતિ હતી. જે ઉંમરે બાળક કેટલીય ચિત્ર વિચિત્ર ચેષ્ટાઓમાં રથ હોય, એ ઉંમરે બાળ શ્રીમદજીમાં સમાધિસ્થ યોગીના એંધાણ સ્પષ્ટ દ્રષ્ટિગોચર થતા હતા. 7 વર્ષની કુમળી વયે સળગતી ચિતા જોતા તેમના અંતરમાં તત્વનો ઉહાપોહ થયો. અને તેમના આ મનોમંથનના નવનીત રૂપે તેઓ જાતિસ્મરણ જ્ઞાન પામ્યા. પૂર્વ ભાવમાં ઉપાર્જેલ ઉન્નત આત્મદશા સાથે અનુસંધાન થતા બાળ શ્રીમદજી બાલ્યાવસ્થામાં જ જ્ઞાન વૃદ્ધ બની ગયા હતા. શ્રીમદજી એક પ્રતિભાશાળી બાળક હતા. તેમનામાં જન્મથી જ જ્ઞાનના ક્ષયોક્ષમની પ્રબળતા હતી. આ બાળકને 7 વર્ષની વયે કેળવણી લેવા માટે નિશાળે બેસાડવામાં આવ્યા. તેમની અજબ ગ્રહણ શક્તિ અને તેજસ્વીતાથી શિક્ષકો આશ્ચર્યચકિત થઈ જતા 2 વર્ષના ટૂંકા સમયના ગાળામાં તેમણે 7મા ધોરણ સુધી અભ્યાસ પૂરો કરી લીધો હતો. શ્રીમદજીની બાળવયની આ અસાધારણ પ્રજ્ઞા તેમની ભાવિ પ્રજ્ઞાતિશયતાની લઘુ પ્રતિકૃતિ હતી. બાળ શ્રીમદજીનું કોમળ અંતકરણ સૂક્ષ્મ જીવો પ્રત્યે એટલી જ સંવેદના ધરાવતું હતું. માતાને ગૃહ કાર્યમાં મદદ કરતા એકદા શાક સમારતા એવા બાળ શ્રીમદજીના હૃદયમાંથી લીલોતરીના જીવો પ્રત્યે અપરંપાર કરુણા વરસવા લાગી, જે આંખમાંથી અશ્રુધારા રૂપે વહેવા લાગી, જે હૈયામાં કરુણા અને સ્વાર્થ રહિતતાનું આપ ફેલાયું હોય ત્યાંથી બીજું ઝરે પણ શું. વળી આ બાળકે સંસ્કૃત અને અર્ધમાગધી જેવી પ્રાચીન ભાષાના ગ્રંથો દ્વારા તત્વજ્ઞાનનો અભ્યાસ કરી લીધો હતો. બાળપણના આ વર્ષો દરમિયાન શ્રીમદજીએ તેમનામાં રહેલી વિરલ સર્જન શક્તિ અને અદ્ભુત કવિત્વ શક્તિનો પણ પરિચય કરાવ્યો. જેમ જેમ તેમની આત્મદશા ઉન્નત થતી ગઈ, તેમ તેમ સ્વાભાવિક રીતે જ તેમનામાં ચમત્કારી લબ્ધિઓનો આવિર્ભાવ થતો ગયો, જેમાંની એક હતી અતુલ્ય અવધાન શક્તિ, જેના દ્વારા તેઓ 100 કાર્યો એકી સાથે કરી શકતા. અસાધારણ તેજો નિધિ એવા શ્રીમદજીએ 19 વર્ષની ઉંમરે મુંબઈની સર ફરામજી કાવજી ઇન્સ્ટિટ્યૂટમાં આના અદ્ભુત પ્રયોગો કર્યા. દર્શકો મંત્રમુગ્ધ થઈ જોઈ રહ્યા. સાક્ષાત સરસ્વતીનું બિરુદ તેમને પ્રદાન કરવામાં આવ્યું. એમની આ અદ્ભુત શક્તિની બધા જાણીતા વર્તમાન પત્રોના અગ્રલેખોમાં ખૂબ પ્રશંસા કરવામાં આવી. તેમની અજાયબી ભરેલી આ શક્તિથી પ્રભાવિત થઈ મુંબઈ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશે તેમને યુરોપમાં આ પ્રયોગો કરવા આમંત્રણ આપ્યું, પણ શ્રીમદજીએ વિનયપૂર્વક તેને નકારી કાઢ્યું. કારણ કે આત્માના અનંત સુખની સરખામણીમાં આવી કીર્તિનું કોઈ મૂલ્ય તેમને ન ભાસ્યું. આ નિર્મળ જ્ઞાનના પ્રબુદ્ધ સ્વામીને અધ્યાત્મ વિદ્યા હસ્તકમલવત હતી. અપાર વૈરાગ્ય હૃદય પલટે ઉછળતો હતો, જેના પરિણામે તેમનો મનોરથ નિર્ગ્રંથ માર્ગ ગ્રહણ કરવાનો જ હતો. પરંતુ તેમના વિયોગની કલ્પના માત્રથી જ તેમના માતા પિતા ઊંડી દુઃખની લાગણીમાં સરી પડતા શ્રીમદજીનું કોમળ હૃદય તેઓની લાગણીઓ દુભાવવા તૈયાર નહોતું. તેથી સર્વસંગ પરિત્યાગની અંતરંગ ભાવના છતાં પૂર્વ કર્મના ઉદયવશ વિક્રમ સંવત 1944માં ઝબકભાઈ સાથે લગ્ન ગ્રંથિથી જોડાઈ તેમણે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કર્યો. તે સાથે જ અંતર્વૃત્તિ પરમાર્થ ભણી વળી હોવા છતાં તેમણે વ્યાપારમાં ઝંપલાવું પડ્યું.
વ્યવસાયમાં પણ જે જે લોકો તેમના પરિચયમાં આવતા, તેમને શ્રીમદજીનો નીતિમત્તાને વળગી રહેવાનો ગુણ, તેમની ઉદારતા, મહાનતા સ્પર્શી જતા જગત આખું કંઈક લેવા માટે વ્યાપાર કરે છે. જ્યારે શ્રીમદજી પૂર્વ ભવનું દેવું ચૂકવવા વ્યાપાર કરતા હતા, લોકમાં રહીને અલૌકિક પારમાર્થિક રહસ્યોને પ્રગટ કરનાર, વણિક વેશે ગૃહસ્થ વ્યવહારમાં બાહ્ય જીવન જીવતા, અંતરંગથી વિરક્ત ભાવે રહી તેઓ અધ્યાત્મ દશાની પરાકાષ્ઠા પામતા ગયા અને વિક્રમ સંવત 1947માં તેઓને શુદ્ધ સમ્યક દર્શન પ્રત્યુ. વિક્રમ સંવત 1952ના મધ્યભાગથી વર્ષનો ઘણો વખત તેઓ નિવૃત્તિ ક્ષેત્રમાં ગાળતા અને તેઓ આત્મસાધનાના મંદિર ઉપર પૂર્ણતાનો કળશ ચડાવવા અપ્રમત્તપણે આત્મ પુરુષાર્થ આદરતા. જંતુઓ કે તીખે વારુ મે ભીવે સ્થિર રહે જીને યોગી કા જીવન. દીવો પ્રગટે કે ફૂલ ખીલે એટલે જેમ આજુબાજુથી પતંગિયા તેની તરફ આકર્ષાય, તેમ શ્રીમદજીના બહુવિધ વ્યક્તિત્વથી પ્રભાવિત થઈ અનેક જિજ્ઞાસુઓ, ગૃહસ્થ તેમજ મુનિ તેમની તરફ ખેંચાવા લાગ્યા હતા. શ્રીમદજી તો અમૃતના મહાસાગર હતા. તેમાંથી કોઈએ બિંદુ પ્રમાણ, કોઈએ કળશ પ્રમાણ, કોઈએ ઘટ પ્રમાણ, એમ અનેક મુમુક્ષુઓ યથાપાત્ર અમૃત પાન કરી ધન્ય બન્યા અને ધર્મની સુવાસ ચો તરફ ફેલાતી ગઈ. એમના જીવનકાળ દરમિયાન તેમની પાવન નિશ્રામાં 4 રત્નોએ સમ્યક્ત્વ પ્રાપ્ત કર્યું. શ્રી જૂઠાબાઈની ધર્મપરાયણતા જોઈને શ્રીમદજી એમને સત્યપરાયણ કરી સંબોધતા. શ્રીમદજીનું અણમોલ માર્ગદર્શન અને પોતાની સંનિષ્ઠ ભક્તિના બળે જૂઠાબાઈએ 23 વર્ષની કુમળી વયે દેહત્યાગ કરતા પહેલા મોક્ષ માર્ગને દે એવું સમ્યક્ત્વ પ્રાપ્ત કર્યું. શ્રીમદજી પ્રત્યેની નિસ્વાર્થ સેવાનું મૂર્તિબંધ સ્વરૂપ તે અંબાલાલભાઈ. શ્રીમદજીની અંગત સેવા કરવાનું મહાભાગ્ય તેમને પ્રાપ્ત થયું હતું. શ્રીમદજી પ્રત્યેની તેમની નિસ્વાર્થ સેવા અને ભક્તિના પ્રભાવે તેમને એવી તીક્ષ્ણ અને સતેજ યાદશક્તિ મળી હતી કે શ્રીમદજીના પ્રવચન ખૂબ દૂર બેસી સાંભળવા છતાં 2-3 દિવસ પછી પણ આખું પ્રવચન શબ્દશ કહી શકતા. શ્રીમદજીના અબુલ્ય બોધનો શ્રીમદ રાજચંદ્રના શીર્ષક હેઠળ તેમણે કરેલ સંગ્રહ માટે આખું વિશ્વ શ્રી અંબાલાલભાઈનું ઋણી રહેશે. શ્રી સૌભાગભાઈ જ્યારે શ્રીમદજીને પ્રથમ વખત મળ્યા ત્યારે 66 વર્ષના હતા અને શ્રીમદજી 22 વર્ષના, એટલે તેમનાથી 44 વર્ષ મોટા. પણ જ્યારે શુદ્ધ ભક્તિનો આવિષ્કાર થાય છે ત્યારે વય નડતી નથી. શ્રીમદજી એમને ઘણી વખત તેમના હૃદય સખા તરીકે સંબોધતા. શ્રીમદજીના શ્રી સૌભાગભાઈ પ્રત્યેના પત્રો વિના શ્રીમદજીની ઉત્કૃષ્ટ આત્મિક દશાની જગતને જાણ જ થઈ ન હોત. શ્રી લલ્લુજી મુનિએ શ્રીમદજીને જે ક્ષણે જોયા તે ક્ષણથી તેમના હૃદય શ્રીમદજીને પોતાના તારણહાર ભગવાન માન્યા અને તેમની ભક્તિ ઉત્કૃષ્ટ શિખરે પહોંચી. અનેક વિપત્તિઓના વાવાઝોડાઓ વચ્ચે તેમણે ભક્તિની જ્યોત ચલતી રાખી. શ્રી લલ્લુજી મુનિ તેમના સદગુરુદેવનો બોધ ફેલાવવામાં અગ્રીમ સંદેશવાહક બન્યા, જેના પરિણામે હજારો આત્માઓએ આધ્યાત્મિક માર્ગે આરોહણ કર્યું. ફક્ત આધ્યાત્મિક જિજ્ઞાસુઓ જ નહીં પણ જીવનના દરેક ક્ષેત્રના લોકો શ્રીમદજીના મોહક અને દિવ્ય વ્યક્તિત્વથી આકર્ષાયા. આત્માનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી. વિક્રમ સંવત 1947માં મુંબઈમાં શ્રીમદજી સાથેની પ્રથમ મુલાકાત એમના પર ઊંડી અસર મૂકી ગઈ. દક્ષિણ આફ્રિકામાં ગાંધીજી જ્યારે આધ્યાત્મિક કટોકટીનો સામનો કરી રહ્યા હતા ત્યારે તેઓ વિવેકપૂર્ણ માર્ગદર્શન માટે શ્રીમદજી તરફ વળ્યા, જેના પરિણામે તેઓની પોતાના ધર્મ પ્રત્યેની શ્રદ્ધા પાકી થઈ. ગાંધીજીની આત્મકથામાં રાયચંદભાઈ નામના પ્રકરણ પરથી પ્રતીત થાય છે
કે શ્રીમદજીના માર્ગદર્શનની ગાંધીજી પર ઊંડી છાપ પડેલી. જૂન 1930માં મોડર્ન રિવ્યુમાં ગાંધીજીએ જાહેર રીતે સ્વીકાર્યું, ધાર્મિક બાબતમાં આજ સુધી બીજા કોઈએ પણ ન જીત્યું હોય એ રીતે મારું દિલ જીતનાર પુરુષ આ હતા. જીવનના દરેક તબક્કામાં સત્ય, અહિંસા અને કરુણા પર શ્રીમદજી દ્વારા અપાતું મહત્વ પછીથી ગાંધીવાદના મૂળભૂત સિદ્ધાંતોનો પાયો બન્યો. નૂતન ભારતના પુનર્જન્મમાં શ્રીમદજીના આધ્યાત્મિક માર્ગદર્શને જે ભાગ ભજવ્યો તે અતિશયોક્તિથી પર છે. શ્રીમદજી જ્યારે ફક્ત 32 વર્ષના હતા ત્યારે તેમને અસાધારણ રોગ લાગુ પડ્યો. દિવસો વીતતા તેમની શારીરિક સ્થિતિ નબળી થતી ગઈ, પણ તેનું આત્મિક તેજ સૂર્ય સમાન દૈદીપ્યમાન હતું. સંવત 1957ના ચૈત્રવદ 5મના દિવસે શ્રીમદજીએ સંપૂર્ણ શુદ્ધિમાં આત્મ સ્વરૂપમાં લીન રહી સમાધિપણે રાજકોટમાં રાજચંદ્ર નામધારી દેહ પર્યાય છોડ્યો. કેટલાય વર્ષોમાં ન થાય તેવું કાર્ય તેઓ માત્ર 33 વર્ષમાં કરી ગયા. આશ્ચર્ય મુગ્ધ કરે એવી ઉચ્ચ જ્ઞાન દશા, વિસ્મયજનક આત્મદશા, પથ પ્રદર્શક શક્તિ થકી તેઓ આંતરિક સમાધિનો સંદેશ બની ગયા. પોતે તર્યા અને અનેકને તાર્યા. અપ્રમત યોગીશ્વર શ્રીમદજી પાર્થિવ દેહ ભલે હાલ વિદ્યમાન નથી, પરંતુ તેમનો પરમ અમૃત અક્ષરદેહ આજે પણ ધર્મમેઘ વરસાવી અધર્મના દાવાનળને ઠારવામાં પરમ ઉપકારી છે. એમના પ્રભાવી લખાણોમાંથી શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર અમૂલ્ય મોતી તરીકે ચમકે છે. ફક્ત 142 ગાથાઓમાં સમગ્ર મોક્ષ માર્ગનું હાર્દ સમાવવામાં આવ્યું છે. આટલું ગહન શાસ્ત્ર ફક્ત 1.5 થી 2 કલાકના ગાળામાં જ લખાયું હતું. સુવિખ્યાત સંતો, તત્વજ્ઞો અને વિદ્વાનોને એના પર વિવેચન લખવા એમણે આકર્ષ્યા છે. એટલું જ નહીં, આ અમૂલ્ય શાસ્ત્રનું અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, મરાઠી, બંગાળી, કન્નડ વગેરે ભાષાઓમાં ભાષાંતર થયું છે. અને આમ આ અમૂલ્ય નજરાણા દ્વારા હજારો જીવોને ઉન્નત જીવન જીવવા ભેટ મળી. જિજ્ઞાસુને ઊંડો બોધ આપતી શ્રીમદજીની કાવ્ય રચનાઓ એમની ઊંચી દશાનું પ્રતિબિંબ પાડે છે. મહાવીર ભગવાનની વાણીનો સાધકોને લાભ મળે એ હેતુથી શ્રીમદજીએ ઘણા શાસ્ત્રોનો ગુજરાતીમાં અંશતઃ અનુવાદ કર્યો. શ્રીમદજીએ અનેકવિધ આધ્યાત્મિક વિષયો પર 1000થી વધુ સ્વતંત્ર અને ગહન શિક્ષાત્મક લખાણો વિશ્વને ભેટ આપ્યા છે. ભક્તોને આધ્યાત્મિક માર્ગદર્શન આપતા શ્રીમદજીના પત્રોનું શ્રીમદ રાજચંદ્ર નામથી સંકલન કરવામાં આવેલ છે, જે પ્રેમાદાર પૂર્વક વચનામૃતજી તરીકે ઓળખાય છે. અપૂર્વ સામર્થ્યયુક્ત શ્રીમદજીનો બોધ વર્તમાન કાળમાં જ્વલંત રાખનાર છે તેમના પરમ ભક્ત અને આધુનિક યુગના આશ્ચર્ય દ્રષ્ટા પૂજ્ય ગુરુદેવશ્રી. શ્રીમદજીએ જગતના જીવો માટે જોયેલ મુક્તિનું સ્વપ્ન પૂજ્ય ગુરુદેવશ્રીના અથાગ પ્રેમ પરિશ્રમથી સાર્થક થતું જણાઈ રહ્યું છે. વિશ્વભરમાં હજારો ભક્તો તેમની ભક્તિ કરી તથા તેઓએ રચેલી કૃતિઓનું ગાન કરી પવિત્ર થાય છે. એમના ચરિત્રનું સ્મરણ કરી શુદ્ધ થાય છે. એમના ગુણગ્રામ કરી રસનાને પાવન કરે છે. પૂજ્ય ગુરુદેવશ્રીએ રસમય પ્રવચનો થકી શ્રીમદજીના વચનામૃતમાં રહેલા શ્રીજીનેશ્વરનો બોધ, અધ્યાત્મનો અમાપ મહાસાગર, ગાંભીર્ય, અર્થપૂર્ણતા, અનુભૂતિ રસ સભરતાની ગરિમા અનાવૃત કરી છે. જે થકી અભ્યાસુ હો કે ભાવુક, ચિંતક હો કે આરાધક, મુમુક્ષુ હો
કે તર્કશીલ તત્વાનાવેશક વિદ્વહ વર્ગથી લઈ સામાન્ય જન પર્યંત દરેક વર્ગને શ્રીમદજીના વચનામૃત લોહચુંબકની જેમ આકર્ષે છે. શ્રીમદજીના દિવ્ય વચનામૃત અને મુદ્રાથી આકર્ષિત થઈ આજે કેટલાય જિજ્ઞાસુઓ મુમુક્ષુતાના રંગે રંગાયા છે અને તેમના જીવનની દિશા તથા દશા બદલાઈ ગઈ છે. શ્રીમદજીની બોધગંગાના પવિત્ર પ્રક્ષાલમાં આચમન કરી કેટલાય સાધકોએ વ્રત તપ નિયમો લઈ પોતાની આત્મદશા ઉજ્જવળ કરી છે. નાના અવતાર શ્રીમદજીના અક્ષરદેહની અદ્ભુત કીર્તિ સૌરભ આજે સર્વત્ર પ્રસરતી જાય છે. રોચક શૈલી, સરળ ભાષા તથા તર્કયુક્ત હોવાને કારણે ઘણા ઘણા યુવાનો તેને અનુસરી પોતાનું શ્રેય સાધવા આકર્ષાયા છે. નાના ભૂલકાઓ પણ શ્રીમદજીની કૃપામય છત્રછાયામાં ગુણોથી મગમગતા જીવન માટે તૈયાર થઈ રહ્યા છે. કરુણા રસરૂપી જળથી છલોછલ શ્રીમદજીના કોમળ હૃદયમાં વહેતી સર્વ મંગળની ભાવનાના હજારો લાખો પીડિત, અભાવગ્રસ્ત, દુઃખી, આક્રંદ કરતા જીવનમાં જ્ઞાનનો, આનંદનો, શાતાનો, આશાનો પ્રકાશ લાવી છે. આમ શ્રીમદજીના વચનોનું, તેમની કરુણાનું આસ્વાદન વિશ્વમાં વધુ ને વધુ જીવો કરી શકે તે મંગળ હેતુથી પૂજ્ય ગુરુદેવશ્રીએ સ્થાપના કરી શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરની. સમસ્ત મુમુક્ષુ જગતને અંતર્મુક્તાનું આમંત્રણ આપતું દિવ્ય સ્થાન શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ધરમપુર વિશ્વના ખૂણે ખૂણે વસતા સાધકો સુધી તેમનો મંગલકારી સંદેશ પહોંચાડે છે નેશનલ ટ્રસ્ટ, ઇન્ટરનેશનલ ટ્રસ્ટ અને મિશનના સત્સંગ કેન્દ્રો. શ્રીમદજી કૃત સુપ્રસિદ્ધ ગ્રંથ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની શ્રી નડિયાદ ક્ષેત્રે જ્યાં રચના થઈ હતી એ પવિત્ર સ્થળે એક સુંદર સ્મારકનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે સાધકો માટે આત્મસિદ્ધિના દ્વાર ઉદ્ઘાટિત કરે છે. શ્રીમદ રાજચંદ્ર વચનામૃત ઉપર આધારિત પૂજ્ય ગુરુદેવશ્રીના હજારો કલાકોના પ્રવચનો તથા ટીવી ચેનલ્સ ઉપર પ્રસારિત પ્રવચનો થકી આત્મિક શાંતિ અને મુક્તિનો સંદેશ દેશના ખૂણે ખૂણે લાખો સાધકો સુધી પહોંચી રહ્યો છે. પૂજ્ય ગુરુદેવશ્રીના માર્ગદર્શન હેઠળ અને સ્વાધ્યાયકારો દ્વારા શ્રીમદજીની કૃતિઓમાં રહેલ આધ્યાત્મિક નવનીત સાધકોને પીરસવામાં આવે છે. યુવાનોને પરમાર્થ માર્ગે દોરે છે શ્રીમદ રાજચંદ્ર યુથ વિંગ અને વિશ્વવ્યાપ્ત યુથ ગ્રુપ કેન્દ્રો. તો નાના ભૂલકાઓને શ્રીમદજીનો દિવ્ય કૃપા સ્પર્શ અર્પે છે શ્રીમદ રાજચંદ્ર ડિવાઇન ટચના કેન્દ્રો. એટલું જ નહીં, નિષ્કારણ પ્રેમ સાગર એવા શ્રીમદજીની કરુણા લાખો અભાવગ્રસ્ત જીવો સુધી પહોંચાડે છે શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેર. આમ અપાર ઉપકારોનું વેદન કરતા ભક્તોના હૃદય પોકારી ઉઠે છે. અજ્ઞાન અંધકારમાં ડૂબેલું આ જગત, હે પરમ કૃપાળુ દેવ, આપના દ્વારા જ્ઞાન પ્રકાશ પામ્યું. અહો પ્રભુ, આપના વચનોનું આસ્વાદન કર્યું તેને અમૃતનું શું કામ? જેણે આપની પ્રાર્થના કરી તેને કલ્પવૃક્ષ પાસે શું માંગવું રહ્યું? હે સૂર્ય સમાન, સદા સ્વયં પ્રકાશમાન પરમ કૃપાળુ દેવ, વિશ્વમાં આપ ત્રિકાળ જયવંત વર્તો.